She arranged her board and began a pen and ink drawing to illustrate a magazine story. Young artists must pave their way to art by drawing pictures for magazine stories that young authors write to pave their way to literature. હવે સુએ પોતાનું બોર્ડ અરેન્જ કર્યું અને પેન અને ઇંકથી પોતાની મેગેઝિન સ્ટોરી માટેનું ડ્રોઈંગ કરવાનું એને સ્ટાર્ટ કર્યું. યંગ આર્ટિસ્ટ ત્યારે એવી રીતના જ મેગેઝિન સ્ટોરીઝથી જ ડ્રોઈંગ સ્ટાર્ટ કરતા જેથી કરીને જેમ યંગ ઓથર્સ લિટરેચરથી સ્ટાર્ટ કરતા હોય એવી રીતના યંગ આર્ટિસ્ટ જે હતા એ આર્ટની સ્ટાર્ટિંગ મેગેઝિન સ્ટોરીઝથી કરતા. તો એવી જ રીતના સુ પણ મેગેઝિન સ્ટોરીથી જ પોતાની સ્ટાર્ટ કરતી હતી. As Sue was sketching a pair of elegant horse shoe riding trousers and monocle on the hero, an Idaho cowboy, she heard a low sound several times repeated. She went quickly to the bedside. હવે સુએ શું ડ્રો કર્યું તો એક હોર્સ શો ડ્રો કર્યો જેમાં એક હોર્સ રાઈડ કરતો હતો અને ટ્રાઉઝર્સ પહેરાતા અને મોનોકલ એટલે કે સિંગલ આઈ ગ્લાસ હતા. એવો એક હીરો હતો જે ઇદાહો કાઉબોય હતો. ઇદાહો શું છે? એક સ્ટેટ છે અમેરિકામાં, ત્યાંનો કાઉબોય હતો. કાઉબોય એટલે કે જે કેટલનું ધ્યાન રાખે છે ફાર્મમાં એને કાઉબોય કહેવાય છે. એટલે એવો એક હીરો એને ડ્રો કર્યો અને એ કરતી હતી ત્યારે જ તેને એક બહુ ધીમો અવાજ સંભળાતો હતો જે વારવાર રિપીટ થતો હતો. એટલે તે તરત જ બેડ પાસે ગઈ. Johnsie's eyes were open wide. She was looking out the window and counting backward. જોન્સીની આંખો એકદમ ખુલ્લી હતી અને તે બારીની બારે જોતી હતી અને કાઉન્ટ કરતી હતી, પાછળથી કાઉન્ટ કરતી હતી. 12, she said, and a little later 11, and then 10, and 9, and then 8, and 7 almost together. તો અવાજ સંભળાતા હતા. 12, થોડીક વાર પછી 11, અને પછી 10 અને 9 અને 8 અને 7 તો એકદમ સાથે સાથે જેમ બોલી ગઈ હોય 8, 7 એમ. She looked solicitously out the window. What was there to count? There was only a bare, dreary yard to be seen, and the blank side of the brick house 20 feet away. An old ivy vine, gnarled and decayed at the roots, climbed halfway up the brick wall. The cold breath of autumn had stricken its leaves from the vine until its skeleton branches clung almost bare to crumbling bricks. ખૂબ ઉદારતાથી, સોલિસિટસલી એટલે ઉદારતાથી વિન્ડોની બારે જોયું અને વિચાર્યું કે આમાં કાઉન્ટ કરવા જેવું શું છે. બારે તો એકદમ એક યાર્ડ દેખાય છે ખાલી ખમ અને ત્યાં સાઈડમાં એક બ્રિક હાઉસ છે, 20 ફીટ દૂર એક બ્રિક હાઉસ છે અને એ બ્રિક હાઉસની બારે એક બહુ જૂનું આઈવી વાઇન છે જે એમ ઘણું રૂટ્સથી સડી પણ ગયું છે અને એ થોડુંક બ્રિક વોલ સુધી પહોંચે એવી હાઇટ સુધી હતું. પણ હવે પાનખર ઋતુ આવી ગઈ હતી એટલે એના પાંદડા ખરવા લાગ્યા હતા અને એનું જે બ્રાન્ચ જે વધી હતી એ ખાલી પડવા લાગી હતી કેમ કે પાનખર ઋતુ હતી તો પાંદડા બધા ખરવા લાગે. એટલે શું જોવે છે કે આ બારે તો જોવા જેવું કાંઈ જ નથી. 20 ફૂટ દૂર ખાલી એક બ્રિક હાઉસ છે અને ત્યાં આઈવી વાઇન છે, એ પણ તો ખાલી જ છે. આમ કંઈ બહુ ઝાઝા પાંદડા તો વધ્યા નથી એમાં પણ પાનખર ઋતુના હિસાબે. વોટ ઇઝ અ ડિયર? આસ્ક્ડ સુ પૂછે છે શું થયું છે, શું છે આ બધું? 6, said Chauncey in almost a whisper. They are falling faster now.
3 days ago there were almost 100. It made my head ache to count them. But now it's easy. There goes another one. There are only 5 left now. સુ જ્યારે આવું એને પૂછે છે ત્યારે ચોન્સી કહે છે 6. ઓલમોસ્ટ અ વિસ્પર એટલે કે ખૂબ જ ધીમા અવાજમાં. અને ચોન્સી કહે છે હવે આ બધા બહુ જલ્દી પડવા લાગ્યા છે. 3 દિવસ પહેલાં 100 જેટલા હતા. મારું માથું દુખી જતું કાઉન્ટ કરતાં કરતાં. પણ હવે કેટલું ઇઝી છે કાઉન્ટ કરવું નહીં. આ જો હજી એક ગયું. હવે તો ખાલી 5 જ વધ્યા છે. 5 what dear? Tell your Sudi. શું કે છે પણ 5 શું ડિયર? તારી સુડીને તો કે શું 5? Leaves on the ivy vine. When the last one falls, I must go too. I have known that for 3 days. Didn't the doctor tell you? એટલે કે છે પાંદડા. ચોન્સી કે છે પાંદડા. ઓલા આઈવી વાઇન ઉપર જે પાંદડા છે તે. આમાંથી જ્યારે છેલ્લું પાંદડું કરશે ત્યારે હું પણ વહી જવાની છું. અને મને તો આવા 3 દિવસ થયા ખબર છે. ડૉક્ટરે તને કીધું નથી? Oh, I never heard of such nonsense, complained Sue with magnificent scorn. What have old ivy leaves to do with your getting well? And you used to love that wine so, you naughty girl. Don't be a goosey. Why, the doctor told me this morning that your chances for getting well real soon were. Let's see exactly what he said. He said the chances were 10 to 1. Why? That's almost as good a chance as we have in New York when we ride on the streetcars or walk past a new building. Try to take some broth now and let Sudi go back to her drawing so she can sell the editor man with it and buy port wine for her sick child and pork chops for her greedy self. હવે તમારી ફ્રેન્ડ તમને આવી વાત કરે, આવી નોનસેન્સ વાત કે આ બધા પાંદડા ખરી જશે ત્યારે હું પણ મરી જઈશ અને ઓલરેડી બીમાર હોય ત્યારે, તો તમને પણ ગુસ્સો આવવાનો જ છે. એટલે આ સાંભળીને સૂને પણ ખૂબ ગુસ્સો આવ્યો અને આવી નોનસેન્સ જેવી વાતો તો મેં ક્યારેય નથી સાંભળી. શું રિલેશન છે એ આઈવી લીવ્સનો અને તારા સરખા થવાનો, તારા સાજા થવાનો? એના સાથે કોઈ રિલેશન નથી. આ બધું તું એટલે કહેશ કેમ કે તને એ આઈવી વાઇન સાથે એટલો બધો લગાવ થઈ ગયો છે. ડોન્ટ બી અ ગૂઝી. ગૂઝી એટલે કે ફુલિશ પર્સન. ડૉક્ટરે મને આજે જ સવારે કીધું છે કે તારા સરખા થવાના ચાન્સીસ 10માંથી 1 છે અને ન્યૂયોર્કના હિસાબે ખૂબ સારા ચાન્સ કહેવાય. એટલા ચાન્સ તો જ્યારે તમે ત્યાં રસ્તામાં જતા હો ત્યારે બી હોય જ છે. એટલે કે ત્યારે પણ તમને મળવાની ડર તો હોય જ છે. એટલે એવું કાંઈ નથી. શાંતિથી બેસ હવે અને તારી સુડીને જઈને ડ્રોઈંગ કમ્પ્લીટ કરવા દે. એટલે ચોન્સી જે છે એ સૂને સુડી કહીને બોલાવતી. તારી સુડીને જઈને ડ્રોઈંગ કમ્પ્લીટ કરવા દે એટલે એ એડિટરને વેચી શકે અને એની સિક ચાઇલ્ડ એટલે કે જોન્સી માટે પોર્ટ વાઇન ખરીદી શકે અને પોતાના માટે ગ્રીડી સેલ્ફ એટલે સૂ પોતાના માટે પોર્ક ચોપ્સ ખરીદી શકે. You needn't get any more wine, said Chauncey, keeping her eyes fixed out the window. પણ ચોન્સી તો માનવા જ તૈયાર નહોતી. એટલે બારીની બારે હજી જોતાં જોતાં એ કહે છે તારે કોઈ વાઇન લઈ આવવાની જરૂર નહીં પડે. There goes another. No, I don't want any broth. That leaves just 4. I want to see the last one fall before it gets dark. Then I'll go too. અને પછી સાથે સાથે કહે છે આ જો હજી એક પાંદડું પડી ગયું. હવે ખાલી 4 જ વધ્યા છે. મારે અંધારું થાય એ પહેલાં છેલ્લા પાંદડાને પડી જતાં જોવું છે. એટલે હું પણ વહી જવાની છું. Chauncey dear, said Sue, bending over her. Will you promise me to keep your eyes closed and not look out of the window until I'm done working? I must hand those drawings in by tomorrow. I need the light or I would draw the shade down. એટલે શું હજી એને સમજાવવાની ટ્રાય કરે છે કે ચોન્સી સાંભળ,
પ્લીઝ મને એક પ્રોમિસ કરીશ કે તું તારી આંખ બંધ રાખીશ અને વિન્ડોની બારે તું નહીં જો જ્યાં સુધી મારું કામ પતી નથી જાતું. મારે આ ડ્રોઈંગ્સ ગમે એમ કાલે એને દેવી જ પડશે અને ડ્રોઈંગ કમ્પ્લીટ કરવા માટે મારે લાઇટ ચાલુ રાખવી પડશે, બાકી શેડિંગ પ્રોપર થશે નહીં. હવે શું માટે આ ડ્રોઈંગ્સ કમ્પ્લીટ કરવી ખૂબ જરૂરી હતી, કેમ કે ડ્રોઈંગ કમ્પ્લીટ કરત તો જ તે ડ્રોઈંગ વેચીને એમાંથી પૈસાથી એ ચોન્સીની દવા કરાવી શકત. એટલે એના માટે આ ખૂબ જરૂરી હતું. એટલે ટાઈમ બહુ ઓછો હતો એટલે એ ચોન્સીને સમજાવવાની ટ્રાય કરતી હતી. Couldn't you draw in other room? asked Chauncey coldly. ચોન્સી પૂછે છે, તું બીજા રૂમમાં ડ્રોઈંગ નહીં કરી શક? I would rather be here by you, said Sue. Besides, I don't want you to keep looking at those silly ivy leaves. એટલે શું કે છે, પણ મારી ઈચ્છા એવી છે કે હું અહીંયા તારી પાસે રહું, અને એ સિવાય એવું પણ છે કે તું ઓલા આઈવી પાંદડાની સામે જોતી ન રહે, એટલે મારે ધ્યાન રાખવા પણ અહીંયા રહેવું છે. Tell me as soon as you have finished, said Chauncey, closing her eyes and lying white and still as a fallen statue. Because I want to see the last one fall. I'm tired of waiting. I'm tired of thinking. I want to turn loose my hold on everything and go sailing down just like one of those poor, tired leaves. એટલે જોન્સી કહે છે, તારું પતી જાય, ડ્રોઈંગ પૂરું થઈ જાય એટલે મને કહેજે. મારી આંખ ત્યાં સુધી હું બંધ રાખું છું. અને આંખ બંધ કરીને તે એકદમ કેમ એક સ્ટેચ્યુ પડતું હોય એવી રીતના એ બેડ ઉપર પડી ગઈ. અને સાથે સાથે બોલે છે કે મારે છેલ્લા પાંદડાને ખરતા જોવો છે. હવે હું વેઇટ કરતાં કરતાં થાકી ગઈ છું, વિચારતા વિચારતા થાકી ગઈ છું. હવે મારે પોતાના ઉપરથી મારો કંટ્રોલ ખોઈ બેસવો છે અને ખરી જવું છે. આ થાકેલા પાંદડાની જેમ હું પણ થાકી ગઈ છું અને આવી જ રીતના મારે પણ ખરી જવું છે, એટલે કે મરી જવું છે. Try to sleep, said Sue. I must call Berman up to be my model for the old hermit miner. I'll not be gone a minute. Don't try to move till I come back. એટલે શું કે છે, તું સુવાની ટ્રાય કર. હું બર્મનને અહીંયા બોલાવી આવું. મારે જે ઓલ્ડ હર્મિટ માઇનરની પેઇન્ટિંગ કરવી છે એના માટે એ મોડેલ બનશે. હું હમણાં બસ 1 મિનિટ પણ મને નહીં લાગે એ પહેલાં હું આવી જઈશ. પણ તું હું ન આવું ત્યાં સુધી હલવાની ટ્રાય કરતી નહીં. હવે સ્ટોરીમાં એક ખૂબ ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરની એન્ટ્રી થાય છે, બર્મનની. Old Berman was a painter who lived on the ground floor beneath them. He was past 60 and had a Michelangelo's Moses beard curling down from the head of a satyr along the body of an imp. Berman was a failure in art. 40 years he had wielded the brush without getting near enough to touch the hem of his mistress's robe. He had always been nothing except now. He had always been, about to paint a masterpiece, but had never yet begun it. For several years, he had painted nothing except now and then a daub in the line of commerce or advertising. He earned a little by serving as a model to those young artists in the colony who would not pay the price of a professional. He drank again to excess and still talked of his coming masterpiece. For the rest, he was a fierce little old man who scoffed terribly at softness in anyone and who regarded himself as a special mastiff in waiting to protect the two young artists
in the studio above. હવે ઓલ્ડ બર્મન જે હતું તે ગ્રાઉન્ડ ફ્લોરમાં રહેતો હતો અને એક પેઇન્ટર હતું. 60થી વધારેની એની એજ હશે અને એની જે મિચેલેન્ગેલોઝમાં જે સ્ટેચ્યુઝમાં બિયર્ડ હોય એવી એની બિયર્ડ હતી, જે એકદમ લાંબી હતી અને એકદમ એને કેમ ભગવાન હોય. સટાયર એટલે કે પાર્ટ ગોટ અને પાર્ટ મેન, એટલે ગોટ અને મેનનું કોમ્બિનેશન એવો એ લાગતો, એટલે એને સટાયર કહેવાય. એવો એ લાગતો. બોર્મન જે છે એ આર્ટમાં એક ફેલિયર હતો અને 40 યર્સથી એ પોતાના બ્રશથી કંઈક એવું કરવાનો ટ્રાય કરતો હતો જેનાથી કંઈક ફેમસ થઈ શકે. હંમેશા એમ જ કહેતો કે હું એક માસ્ટરપીસ કરવાનો છું, પણ એને હજી સુધી સ્ટાર્ટ કર્યું નહોતું. ઘણા વર્ષો સુધી એને અહીંયા ત્યાંના કામ કર્યા, આવડત વિનાના કામ કર્યા, કોમર્સ અને એડવર્ટાઇઝિંગમાં કામ કર્યા. થોડું બહુ એ મોડલ બનીને કમાઈ લેતો હતો, કેમ કે આ તો આર્ટિસ્ટની જ કોલોની હતી, એટલે બધાને મોડલ્સની જરૂર પડતી જ હતી. એટલે આ બધા તો હજી નવા આર્ટિસ્ટ હતા, એટલે એ લોકો પ્રોફેશનલ મોડલ્સને પૈસા ન આપી શકે, એટલે આવા નાના મોટા મોડલને પૈસા આપીને કામ કરાવી લેતા. એટલે એ મોડલ્સમાં બોર્મન કામ કરતો હતો. અને એ ગિન એટલે એ એક ટાઈપની ડ્રિંક છે, ખૂબ પીતો અને હર વખત પોતાની માસ્ટરપીસની જ વાત કરતો રહેતો હતો. એ સિવાય એ એક ફિયર્સ લિટલ ઓલ્ડ મેન હતો, જે ખૂબ સ્કોફ કરતો રહેતો ને એ એમ જ વિચારતો હતો કે આ બે ઉપર જે આ બે આર્ટિસ્ટ રહે છે, એટલે કે સુ અને જ્હોન સી, એના માટે તો એ એક મસીહો છે, એ જેને બચાવી શકે, કેમ કે હર વખત એ લોકોનો મોડલ બોર્મન જ બનતો હતો. તો સ્ટુડન્ટ્સ, આજે આપણે લાસ્ટ લીફ ચેપ્ટર અડધું સમજ્યું છે, બાકીનું અડધું આપણે હજી સમજવાનું બાકી છે. ઓકે, જે આપણે નેક્સ્ટ સેશનમાં કન્ટિન્યુ કરશું. આજે આપણે સુ અને જ્હોન સીનું ઇન્ટ્રોડક્શન જોયું. એની પહેલાં આપણે એ લોકો જે જગ્યાએ રહે છે એનું આપણે ઇન્ટ્રોડક્શન જોયું. પછી ડૉક્ટરનું ઇન્ટ્રોડક્શન આપણે જોયું. મેઇન કેરેક્ટર જે છે બોર્મન, એનું ઇન્ટ્રોડક્શન જોયું. આખી સ્ટોરી જેના ઉપર છે લાસ્ટ લીફ, એ લીફ શેનું છે, આઈવી વાઇનનું છે, એના વિશે આપણે વાત કરી. તો આ બધાથી આપણને સમજાણું સ્ટોરી શું છે, અને આગળ પણ હજી આપણે સ્ટોરી કરશું એટલે ખ્યાલ પડી જશે. નેક્સ્ટ સેશનમાં આપણી સ્ટોરીનું રીડિંગ કમ્પ્લીટ થઈ જશે. આઈ હોપ તમને બધાને સમજાણું છે. કંઈ ડાઉટ હોય તો નોટબુકમાં લખતા જાજો. વર્ડ્સના મિનિંગ મેં જે કીધા છે એ પણ લખતા જાજો, એટલે તમને સમજવું ઇઝી પડશે. નેક્સ્ટ સેશનમાં પણ તમારી પ્રિન્ટ આઉટ યા પછી જે ડિવાઇસમાં સ્ટોરી છે એ સામે રાખજો, જેથી કરીને તમને સમજવામાં કોઈ જાજી તકલીફ ન પડે. Make sure you are understanding every part of the story. We will meet again in the next session and continue with the remaining story and finish with its explanation.